સુરતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ પડી રહ્યો છે ત્યારે સલામતપુરા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં રહેલી પીસીઆર વાન બંધ પડી જતા ફાયર દ્વારા વાનને રેસ્ક્યુ કરી બહાર કઢાઈ હતી. સુરતમાં રાત્રે ભારે વરસાદી ઝાપટું પડ્યું હતું જેથી રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. લીંબાય ઝોન વિસ્તારમાં આવેલા આંજડા ફાર્મ પાસે ટોરન્ટ પાવરની ઓફિસ પાસે નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલી પોલીસની વાન બંધ થઈ ગઈ હતી જેથી ડુંબલ ફાયર સ્ટેશનને જાણ થતા દરોડા પાડી ધીને પીસીઆર વાનને બહાર કઢાઈ હતી. તો આ અંગે સલાબતપુરા પોલીસ અને ફાયર પાસેથી મળતી માહિતી મુજબ રાત્રે 2:18 સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીસીઆર નંબર 21માં 3 જવાનો નાઇટ પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા. તેમાં હેડ કોન્સ્ટેબલ કિરણ દિનેશભાઈએ કહ્યું કે અમે રૂટીન મુજબ પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એક સામટો વરસાદ પરસવા લાગ્યો હતો. અમારી પીસીઆર રસ્તા પર જ હતી. જોકે ટોરેન્ટ પાવરની ઓફિસ આગળ વરસાદી પાણીમાં સાયલેન્સર પાણી ઘૂસી જતા પીસીઆર બંધ થઈ ગઈ હતી. બાદમાં ફાયરને જાણ કરાઈ હતી. તો આ અંગે ફાયર ઓફિસર પ્રવીણ ટેન્ડલે કહ્યું કે કોલ મળતા જ અમારી ટીમ તાત્કાલિક પાણી ભરાયું હતું તે સ્થળે દોડી ગઈ હતી. ત્યાં જઈને અમે પોલીસને પીસીઆર વાન બહાર કાઢી હતી. તેની નજીક જ એક ક્રેટા પણ કાર પાણીમાં બંધ થઈ ગયેલી હતી. તેને પણ લોકોએ ધક્કા મારીને પાણીની બહાર કાઢી હતી. બ્યુરો રિપોર્ટ, ઇન્ટીવી ન્યૂઝ, સુરત.